સેલિબ્રેશન કરવું કદાચ એટલું ઇઝી છે, પણ એ સેલિબ્રેશન પાછળ ઘણી લાંબી સફર હોય છે. હું મહિના માટે જ આવ્યો હતો ક્રિકેટ રમવા માટે. જો હું નહીં કરું તો મારા માટે ઉપરનું લેવલ રમવું અઘરું થઈ જશે. તો અહીં કદાચ એવું બી થાય ક્રિકેટ આગળ રમી બી ના શકું. બીજી મેચમાં 100 કર્યા, એમની જોડે રમવા મળ્યું, એટલે એક ડ્રીમ હતું મારું કે ના અહીં મારે રમવું. અને ટચવુડ ભગવાનની દયાથી એ વર્ષથી જ હું એકદમ ઉપર આવ્યો. તમે જે અંડર-19ના 3 વર્ષની વાત કરી કે એ ખૂબ જ સ્ટ્રગલ વાળા હતા, સ્પેશિયલી મેન્ટલી, કે આજે પરફોર્મ નહીં કરું તો આગળની મેચમાં મારું નહીં થાય, તો હું આગળ સિલેક્ટ નહીં થઉં તો કંઈ એવી હેલ્પફુલ ટેકનિક ઉપયોગ કરતા હો છો? કેમ કે એઝ અ કેપ્ટન તમે રહ્યા છો, અત્યારે રણજી ટ્રોફીમાં વાઇસ કેપ્ટન તમે છો, તો ઘણા ડિસિઝન તમારે લેવાના હોય છે. ક્ષિતિજ પટેલ વોઝ નોટ અ ક્રિકેટર, તો શું હોત? અત્યારે ક્રિકેટને વધારે પડતું જ સિરિયસ લેવાનું, મેં એના લીધે પ્રેશર વધવાનું સ્ટાર્ટ થઈ ગયું. To 2022-23 then, the highest run getter is Kshitij Patel from Gujarat. He made 1,080 runs at an average of 108. 10 matches, 3 centuries and a highest of 238. નમસ્કાર, હું છું સ્મિત. આજે મને એક એવો મોકો મળ્યો છે, આપણને એક એવો મોકો મળ્યો છે કે એવા એક વ્યક્તિત્વની મુલાકાત મળીએ, વાત કરીએ કે જે સફળતાના શિખર પર છે અને એક શિખર પરથી અન્ય એક મોટા શિખર તરફ પ્રયાણ કરી રહ્યા છે. ગુજરાતના રણજી ટ્રોફી પ્લેયર અને ક્રિકેટ જગતનો વિખ્યાત નમન એવોર્ડથી સન્માનિત ક્ષિતિજ પટેલ. વેલકમ ક્ષિતિજ. થેન્ક યુ. ક્ષિતિજનો પરિચય તો એમની સાથે વાતચીત કરીને જ મેળવીશું, પરંતુ એમની જે કહાની છે, એક ગામથી લઈને શહેર સુધીને, શહેરથી એક શિખર સુધીની જે કહાની છે, એને સંલગ્ન 4 લાઈન છે જે કહેવાનું મન થાય છે. મુઠ્ઠી में कुछ सपने लेकर भरकर जेबों में आशाएं, दिल में है अरमान यही कुछ कर जाए, सूरज सा तेज नहीं मुझ में दीपक सा जलता देखोगे, सूरज सा तेज नहीं मुझ में दीपक सा जलता देखोगे, अपनी हद रोशन करने से मुझको कब तक रोकोगे, मैं उस मिट्टी का वृक्ष नहीं जिसको नदियों ने सींचा हो, मैं उस मिट्टी का वृक्ष नहीं जिसको नदियों ने सींचा है, बंजर जमीन पर पलकर मैंने मृत्यु से जीवन को खींचा है, पत्थर पर लिखी इबादत हूं, पत्थर पर लिखी इबादत हूं, शीशे से कब तक तोड़ोगे, मिटने वाला मैं नाम नहीं, तुम मुझको कब तक रोकोगे, तुम मुझको कब तक रोकोगे. અગેન વેલકમ ક્ષિતિજ. થેન્ક યુ. ક્ષિતિજ, સૌથી પહેલા તો તમારી સફરથી શરૂઆત કરીએ. પહેલા એક પ્રશ્ન એક એવો છે કે હમણાં જ T20 વર્લ્ડ કપ ભારત જીતીને આવ્યું અને એઝ અ કોમન મેન મને ખૂબ ખુશી થઈ. દરેક કોમન મેને ખૂબ જ એન્જોય કર્યું, કદાચ રસ્તા ઉપર તિરંગા લઈને નીકળ્યા, કેમ કે અમારા માટે ક્રિકેટ એટલે એક માત્ર એન્જોયનો સબ્જેક્ટ, કે એક સસ્પેન્સ છે, જે એક થ્રિલ છે મેચમાં. એ મેચ જોઈને અમે ખુશ થઈએ છીએ અને બીજા દિવસે પાછા કામે વળગી જઈએ છીએ. પરંતુ એક પ્રોફેશનલ ક્રિકેટર તરીકે તમે એ જીતને કેવી રીતે જુઓ છો, એ મેચિસને કેવી રીતે જુઓ છો? એક વસ્તુ છે કે ક્રિકેટર અને જે પ્રોફેશનલ ક્રિકેટર્સ છે એ લોકો જનરલી વધારે રિલેટ કરી શકતા હોય છે કે ક્રિકેટની મેચને એ લોકોની લાઈફ સાથે. તો ક્રિકેટ વર્લ્ડ કપનું આ વિન આપણા માટે એઝ અ ક્રિકેટર મારા માટે એટલા માટે સ્પેશિયલ છે કે આપણે છેલ્લે 2013માં ચેમ્પિયન્સ ટ્રોફી જીત્યા. એના પછી કોઈ આઈસીસી ટ્રોફી જીત્યા નતા, પણ ઇન્ડિયા પરફોર્મ કરતું આવ્યું હતું કે છેક સેમીફાઇનલ અને ફાઇનલમાં આપણે 2019 વર્લ્ડ કપમાં તો એવું થયું આપણે બધી જ મેચો રમ્યા અને સેમીફાઇનલમાં આવીને હારી ગયા. તો ક્રિકેટ ઇન્ડિયા થ્રુઆઉટ બધી જગ્યાએ સારું રમી રહ્યું હતું અને ખાલી નોકઆઉટ્સમાં પછી વચ્ચે એક ટાઈમે એવો બી થયો કે આપણે આવી ગયા કે આપણે ચોક્કસ છીએ. તો જનરલી જે આપણે પહેલા સાઉથ આફ્રિકાને કહેતા હતા, તો એ ઇમ્પોર્ટન્ટ આપણા મારા લોકો માટે એટલા માટે છે કે ઇન્ડિયા આ વર્લ્ડ કપ જીત્યું એ બધાના ઇમોશન્સ દેખાતા હતા. કે જ્યારે રોહિત મારું સૌથી ક્લોઝ
જો હું જોવા જાઉં તો રોહિતે જે સેલિબ્રેટ કર્યું હતું જીત્યા પછી એ મારું સૌથી ફેવરેટ હતું, કારણ કે હું રિલેટ કરી શકું છું કે કેટલું ઇમ્પોર્ટન્ટ છે એના માટે કે એઝ અ કેપ્ટન આટલા વર્ષથી એને 2019માં 500 કર્યા હતા. જેટલું એને પરફોર્મન્સ ઇન્ડિયા માટે આઈસીસી ઇવેન્ટ્સમાં કર્યું હતું એનું રિઝલ્ટ એને છેક જઈને અત્યારે મળ્યું. કેમ કે મેં 2023 વર્લ્ડ કપ વાળી ફાઇનલની જો હું વાત કરું તો અમે જેવી 19 નવેમ્બરના બીજા દિવસે 20 નવેમ્બરે અમે લોકો ચંડીગઢ જતા હતા રમવા માટે, વિજય હજારે રમવા માટે. તો એરપોર્ટ પર જ એવો માહોલ હતો કે બધા જાણે આમ બધું પતી ગયું છે, કે જાણે જો ઇન્ડિયા જીતી ગયું હોત તો કંઈક. અને સેમ એ વસ્તુ મારી બધાની ત્યાં વાત પણ થઈ કે એક મેનેજર અમારા હતા, એ ઇન્ડિયન ટીમ જોડે હતા, તો એમને અમને આઈને કીધું કે આખા ડ્રેસિંગ રૂમમાં બધા બહુ ઇમોશનલ હતા એમ, કે એ લોકોએ, કારણ કે એવું માનવામાં આવે છે કે વિરાટ રોહિતનો આ કદાચ બની શકે કે છેલ્લો વર્લ્ડ કપ હોય. હું એવું નહીં માનતો કે રમશે મારા હિસાબે, કે નેક્સ્ટ વર્લ્ડ કપ રમવો જ જોઈએ એ લોકોએ, કારણ કે બંને ફિટ છે. તો એ ઇમોશન એ વસ્તુથી જોડાયેલા હતા કે એ લોકો બહુ ઇમોશનલ થઈ ગયેલા. તો એઝ અ ઇન્ડિયન ક્રિકેટ ટીમના ફેન અને એઝ અ ક્રિકેટર આપણે એ જ વિશ કરીએ કે ઇન્ડિયા વર્લ્ડ કપ જીતે. અને આપણા ઇન્ડિયામાં જ્યારે વર્લ્ડ કપ થતો હોય ત્યારે તો બટ ઓબ્વિયસ વસ્તુ છે, ને બી અમદાવાદમાં જ્યાં અમે લોકો પ્રેક્ટિસ કરતા હોઈએ છીએ, તો એ થોડું વધારે લાગી આવ્યું હતું, આખા ઇન્ડિયાને લાગ્યું હતું, પણ એઝ અ ક્રિકેટર અમને લોકોને થોડું વધારે જ પેલું થયું હતું. એટલે એ વસ્તુ, આ જીત આપણા એના માટે કે વસ્તુ છે કે આપણે આમાંથી શીખી શકીએ છીએ, કંઈક ખરાબ થાય તો એના પછી સારું લખેલું છે. બાઉન્સ બેક એક કદાચ સામાન્ય માણસ માટે ખૂબ મોટો શબ્દ છે, કારણ કે કદાચ એવી પરિસ્થિતિમાંથી પાછું આવવું એ એમના એટલા મોકા પણ નથી મળતા. પણ ઇન્ડિયન ટીમ જોડે એક એવો મોકો હતો કે વર્લ્ડ કપ હાર્યા પછી T20 વર્લ્ડ કપ ઘરે આવ્યો, એની ખુશી પણ ઘણી બધી હતી. અને આજે વર્લ્ડ કપ જીત્યા પછી ઘણા એવા પ્લેયર્સ કે ઘણા એવા લોકો પોતાના બાળકોને ક્રિકેટ તરફ આગળ વધારશે, કે પછી નાના બાળકમાં પણ એક ઉત્સાહ જાગશે કે મારે ક્રિકેટર બનવું છે. આ જે જીતનો માહોલ હતો, જે દરેકના લોકોના મગજમાં ક્રિકેટ પ્રત્યે જે પ્રેમ હતો, એ જોઈને મારી વાત કરું તો 2011માં જે વર્લ્ડ કપ જીત્યા એ પછી અમે પણ એ જ વિચારીને એક સામાન્ય ક્રિકેટ શરૂ કર્યું કે ચલો રમીએ, ચલો કંઈક મોટું ઇન્ડિયા પ્લેયર બની જઈએ. પણ અંદર આવ્યા પછી ખબર પડી કે આ તો બહુ સ્ટ્રગલ વાળી વસ્તુ છે. આ સામાન્ય કદાચ જે સેલિબ્રેશન રોહિત શર્માએ કર્યું, કે જે સેલિબ્રેશન વિરાટ કોહલી કરી રહ્યા છે, કે એ સેલિબ્રેશન કરવું કદાચ એટલું ઇઝી છે, પણ એ સેલિબ્રેશન પાછળ ઘણી લાંબી સફર હોય છે. પ્રશ્ન એક એવો છે કે તમે ક્રિકેટને પસંદ કર્યું હતું કે ક્રિકેટે તમને પસંદ કર્યા હતા? એટલે હું જ્યારે નાનો હતો ત્યારે જેમ તમે કીધું એ રીતના 2011નો વર્લ્ડ કપ, જ્યારે મેં બી 2010માં ક્રિકેટ ચાલુ કર્યું. 2010માં હું ગામડેથી અહીં આવ્યો રમવા માટે ગાંધીનગર, અને એ વખતે જનરલી મારી જર્ની એવી રીતના સ્ટાર્ટ થઈ કે ગામડે હું રમતો હતો ત્યારે સ્કૂલમાં એક રાત્રે ટેનિસની ટુર્નામેન્ટ રમાતી હતી. તો હું એ ટેનિસની ટુર્નામેન્ટ રમવા ગયો. ત્યાં હું બહુ 7મામાં હતો લગભગ, તો ત્યાં મેં કંઈક 33 રન કેવા કર્યા ને સામે બધા મોટા મોટા લોકો હતા. તો ત્યારે બધાએ એવું સજેસ્ટ કર્યું કે ભાઈ આને કોચિંગમાં મૂકી શકાય, એમ પ્રોફેશનલ ક્રિકેટ રમાડી શકાય. તો મારા પપ્પાને બી ઇન્ટરેસ્ટ હતો જ. એ લોકોએ પહેલેથી અમે પ્લાન કર્યું હતું, પણ એવું જઈ નહોતું રહ્યું. તો એ વખતે બધી હિંમત આવી કે ના ચલો ટ્રાય તો કરીએ, ચલો સમર વેકેશન છે, 1 મહિનો પૂરતું ત્યાં કોચિંગ માટે મોકલીએ. તો ફર્સ્ટ અમે ગયા બરોડા કિરણ મોરેની ક્રિકેટ એકેડમી છે. ત્યાં અમને બધું થયું, સેટ બી થઈ ગયું. અમે નક્કી બી કર્યું કે ચલો અહીંયા એક વેકેશનનું જે પીરિયડ હોય 1 મહિનાનો એ કોચિંગ કરીશું ત્યાં એમ. પણ પછી મારા એક રિલેટિવ છે, એ બી ક્રિકેટ રમતા હતા અહીંથી, એમને સજેસ્ટ કર્યું કે તું ગાંધીનગર આવીને જોઈ જો એકવાર એમ. તો ગાંધીનગર અમને બેટર ઓપ્શન લાગ્યો, કારણ કે બરોડાથી મારા ઘરેથી ગાંધીનગર દૂર છે. એટલે મમ્મી પપ્પા કે મારે જો તને મળવા આવવું હોય તો ઇઝી રહે ગાંધીનગર ટ્રાવેલ કરવું. તો પછી અમે અહીં આવ્યા. તો અહીંયા સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયા જે છે સેક્ટર 15માં, ત્યાં જોયું તો ત્યાં અમને સારું લાગ્યું. ત્યાં હોસ્ટેલનું બી મને આજુબાજુમાં એક 25 સેક્ટરમાં હોસ્ટેલ હતી, ત્યાં થઈ ગયું. એટલે પછી ત્યાં અમે એડમિશન લીધું. પછી હું મહિના માટે જ આવ્યો હતો ક્રિકેટ રમવા માટે, પણ પછી એ મહિના દરમિયાન ડિસ્ટ્રિક્ટનું સિલેક્શન આવ્યું ગાંધીનગરની, અને હું સિલેક્શન આપવા ગયો અને ત્યાં 30 જણા સિલેક્ટ કર્યા હતા. એટલે 30 જણામાં હું સિલેક્ટ થઈ ગયો. અને સિલેક્ટ થયા પછી એ લોકોએ મહિનાનો કેમ્પ રાખ્યો હતો. એટલે હવે સીધી વસ્તુ છે કે 1 મહિનાનો કેમ્પ એટલે મારો 1 મહિનો એક્સટેન્ડ કરવો જ પડે. અને એક વખત હું સિલેક્ટ થયો પછી બી બધાના ઘરમાં હોપ જાગી કે ના સિલેક્ટ થયો છે તો મારે અડધેથી મૂકી ના દેવાય, જે છે અને પેશન છે તો ફોલો કરવા દેવાય. અને મારા ફેમિલીથી ઓલવેઝ મારાથી સપોર્ટિવ રહ્યા છે કે મને જે વસ્તુ ગમે એ લોકો એમાં કોઈ દિવસે મને હા ના નથી કરતા, એ મારી જોડે જ હોય. તો પછી એ વસ્તુ કેમ્પમાં જવાનું મેં ચાલુ કર્યું. પછી હોસ્ટેલમાંથી એક ટાઈમ એવો બી આવ્યો કે હોસ્ટેલમાં હું રહેતો હતો ને, તો અમે 6 મહિના સલંગ ગામડેથી અહીં સુધી અપડાઉન કર્યું.
એ વખતે સિચ્યુએશન થોડી એવી હતી, તો અમે લોકો બાઇક પર અમુક વખત આવ્યા, અમુક વખત મારા પપ્પાની કારમાં આવ્યા. તો જ્યાં હું સ્કૂલમાં સ્ટડી કરતો હતો ત્યાં 2 વાગે બપોરે રિસેસ પડતી હતી, તો હું ત્યાંથી 2 વાગે નીકળી જતો હતો અને અહીંયા 4 વાગ્યાનો ટાઈમ હોતો હતો. જીમખાના ત્યારે ડિસ્ટ્રિક્ટનો કેમ્પ 21 સેક્ટરમાં ચાલતો હતો, તો ત્યાં 4 વાગે પહોંચી જવું, 4 થી 6:30 સુધી ત્યાં પ્રેક્ટિસ કરું, 7 વાગે પાછો ઘરે જતો રહું. પછી ત્યાં મારા અહીં ગાંધીનગરથી મારું ઘર 1.5 કલાક જેવો રસ્તો છે, તો ત્યાં ઘરે જઈ અને પછી નેક્સ્ટ ડે પાછું એનું એ જ રૂટીન એમ. તો 6 મહિના જેવું એવું અપડાઉન કર્યું, પણ પછી અપડાઉન કરવામાં હું જ થાકી જતો હતો, કારણ કે ભણવાનું બી સાથે સાથે અપડાઉન કરવાનું, સાથે અહીંયા ક્રિકેટિંગ એક્ટિવિટીઝ બધું કરવાનું, એટલે બોડી એટલું ફ્રેશ નહોતું રહેતું. પછી અમે ડિસાઈડ કર્યું કે મારો એક ફ્રેન્ડ હતો, એના મમ્મી પપ્પા જોડે રહેતો હતો, તો એમનો અમે કોન્ટેક્ટ કર્યો. તો 1 વર્ષ હું એમની જોડે રહ્યો એ લોકોના ફેમિલી સાથે. અને પછી એ લોકોના ફેમિલી સાથે મારી મમ્મી આવરી સેટરડે સન્ડે આવતા હતા, પણ કેવું કે હવે મમ્મીને બી એવું થતું હતું કે અલગથી એક હવે અહીંયા જ રહેવાનું છે, તો અલગથી કંઈક આપણે એ વખતે અમે રેન્ટ પર એક ઘર લીધું, અને રેન્ટ પર ઘર લીધું પછી ત્યાં હું 3-4 વર્ષ રહ્યો. પછી પાછું ઘર ફરી શિફ્ટ કર્યું, ત્યાં 1-2 વર્ષ જેવું રહ્યો, અને પછી ફાઇનલી અમે અહીંયા લોકોએ અહીંયા અત્યારે નવું ઘર લઈ લીધું અને અહીંયા પછી પોતાનું કરી, અને અહીંયા જેમ જેમ ભગવાનની દયાથી બધું સારું થતું ગયું, એમ હું જેમ ઉપર રમતો ગયો એમ બધું લાઈફ સેટ થતી ગઈ. તમે કીધું કે 7મા ધોરણ પછી ક્રિકેટ શરૂ કર્યું, તો બાળપણ કેવું હતું તમારું? બાળપણ એકદમ મસ્તીખોર, શાંત, પછી કેવું હતું? એટલે મારા ઘરમાં મમ્મી ટીચર છે, મારા મામા ટીચર છે, એટલે ઘરમાં ખાલી ભણવાનું એટમોસ્ફિયર તો હતું જ, પણ સાથે સાથે હું એટલું ભણવાને સિરિયસ લીધા કરતા હું ક્રિકેટમાં વધારે પહેલેથી ઇન્ટરેસ્ટેડ હતો. હું ટેનિસની મેચ રમવા ગમે ત્યાં જતો રહું, કે ફ્રેન્ડ્સ જોડે હું મમ્મી પપ્પા બપોરે સૂતા હોય તો હું ઘરેથી નીકળી જાઉં, સીધો સાંજે આવું બધું. એટલે એમાં મને તો બાળપણથી જ ક્યાંક કંઈક એવી ઝલક હતી કે પ્રોફેશનલ ક્રિકેટર માટે જે કદાચ જોઈએ, જે કદાચ મોટા નામમાં આપણે કહેતા હોય છે કે બાળપણથી સચિન તેંડુલકર રમતા હતા કે વિરાટ કોહલી, કે જે મોટા નામ પાછળ જે એમના બાળપણની સ્ટોરી હોય છે. તમે જેમ સ્ટ્રગલની વાત કરી કે તમે દૂરથી ક્રિકેટ માટે આટલું સફર કરીને ફેમિલીથી કદાચ દૂર રહ્યા, એ સ્ટ્રગલથી લઈને પછી નમન એવોર્ડ 2022-23માં હાઈએસ્ટ રન ગેટર તરીકે એઝ અ કેપ્ટન તમે કેપ્ટનશીપ કરી રહ્યા હતા, એક લીડ કરી રહ્યા હતા ટીમને. એ લીડ કરવાની સાથે તમે એ વર્ષે એટલે કે ગયા વર્ષે 22-23માં સૌથી વધારે રન બનાવ્યા અને નમન એવોર્ડમાં તમે સન્માનિત થયા. તો એ સફર કેવી હતી? કેમ કે ક્રિકેટ શરૂ કર્યું સ્ટ્રગલ વેઠી, અને પછી હજી કદાચ મોટા શિખર આગળ હશે, પણ એક શિખર તો 100% તમે શરૂ કર્યું છે, તો એ સફર કેવી રહી? અંડર 14માં એક વખત સ્ટેટ રમ્યો, 16માં હું 2 વર્ષ રમ્યો, 19 મારું સ્ટ્રગલ વાળું વર્ષ કહી શકાય. જે 19 જ્યારે હું ફર્સ્ટ યર સેકન્ડ યર 2 વર્ષ, ફર્સ્ટ યર એટલીસ્ટ હું કેમ્પમાં હતો પણ હું ટીમમાં સિલેક્ટ નહોતો થયો. સેકન્ડ યર મેં કંઈ પરફોર્મ એવું કર્યું નહીં ડિસ્ટ્રિક્ટમાં, તો હું કેમ્પમાં જ સિલેક્ટ ના થયો. અને લાસ્ટ યર બી મારા માટે એવું હતું કે અઘરું છે, કંઈ મને સિલેક્શન મેચીસ રમવા જ ખાલી બોલાવશે, અને એ મેચીસમાં જો હું પરફોર્મન્સ કરીશ તો જ હું કદાચ આગળ રમી શકું. અને એ વખતે એ ટાઈમ મારા માટે સૌથી અઘરું હતું કે એ ટાઈમે હું વિચારતો હતો કે જનરલી મારું ક્રિકેટ ઓલમોસ્ટ જો અહીંયા નહીં કરું તો બહુ અઘરું થઈ જશે આગળ, કારણ કે તમારા 19 ક્રિકેટિંગ લેવલ, સારું ક્રિકેટિંગ લેવલ રમવા માટે એક 19 એવું એક પ્લેટફોર્મ છે કે જ્યાં તમે લોકો સારું પરફોર્મ કરો તો ત્યાંથી એકદમથી ઉપર આવી જાઓ, કાં તો પછી ના કરો તો તમારે એનાથી ડબલ મહેનત કરવું પડે કે તમારે સીધું રણજી ટ્રોફી કે અંડર 23 ની ટીમમાં આવવું હોય તો. કારણ કે જનરલી સ્ટ્રક્ચર અહીંયા એવું છે કે તમે જેમ જેમ આગળ જશો ને એમ ટીમ બનેલી જ છે. દાખલા તરીકે તમે 14માં જાઓ તો 16 ની ટીમ બનેલી જ છે ઓલરેડી, તો એમાં તમારે 16માં એડ થવા માટે કંઈક એવું પરફોર્મન્સ કરવું પડે. તો સેમ વસ્તુ 23 તો આટલા બધા વર્ષથી બધા રમતા હોય તો ઓલમોસ્ટ ટીમ 1 કે 2 જગ્યા હોય દરેક વર્ષે. તો મેં વિચાર્યું કે અહીં જો હું નહીં કરું તો મારા માટે ઉપરનું લેવલ રમવું અઘરું થઈ જશે, તો અહીં કદાચ એવું બી થાય ક્રિકેટ આગળ રમી બી ના શકું. તો પછી 19માં મને સિલેક્શન મેચીસ રમવા માટે બોલાયો. મેં ફર્સ્ટ મેચમાં 130 નોટ આઉટ કર્યા, બીજી મેચમાં મને ચાન્સ મળ્યો, મેં બીજી મેચમાં 100 કર્યા. ત્યારે જઈને એમ થયું કે ના હવે આનામાં ટેલેન્ટ તો છે જ, ખાલી એક ટાઈમ હતો કે જેનું પરફોર્મન્સ નહોતું થતું. તો ત્યાંથી પછી હું ક્યાંય નહોતો કેમ્પમાં ક્યાંય, અને હું ત્યાંથી આની ટીમમાં આવ્યો વન ડેની 19ની. ત્યાં મેં એક મુંબઈ સામે 88 જેવા કર્યા અને સૌરાષ્ટ્ર સામે 66 કર્યા. તો પછી ત્યાંના પરથી ઝોનલ, એ વખતે ઇન્ટર ઝોનલ રમાતું હતું વન ડે, કે વેસ્ટ ઝોન, સાઉથ ઝોન, સેન્ટ્રલ ઝોન બધાની ટીમ અંદર મેચ રમે, જ્યાં પૃથ્વી શો, શુભમન ગિલ
આ બધા એટલે અમે એ વખત વેસ્ટ ઝોનની ટીમમાં હું, પૃથ્વી હતો, હાર્વિક દેસાઈ જે સૌરાષ્ટ્રનો એ હતો, અહીંયાથી અરઝાન હતો, હેત હતો. અમે અહીંથી અરઝાન, હું અને હેત આ 3 જણા સિલેક્ટ થયા હતા. તો ત્યાં મારી ઝોનની ટુર્નામેન્ટ એટલી સરસ ના ગઈ. તો પછી હું આવ્યો રમવા માટે ડેઝ અંડર-19 ની ગુજરાતની ટીમમાંથી. તો ગુજરાતની ટીમમાંથી મેં એ વર્ષે 2 શો કર્યા. તો હું ડાયરેક્ટલી અંડર-23 નેક્સ્ટ યર અંડર-23 ની એક ટૂર અમને વાઇઝેગ લઈ ગયા હતા રમવા માટે, કે જેમ રણજી ટ્રોફી કેએસસી રમવા, કેએસસી એક ટુર્નામેન્ટ છે કર્ણાટકામાં, તો જે રણજી ટ્રોફી પહેલા પ્રેક્ટિસ મેચીસ હિસાબે એને લઈ શકાય. તો એ ટુર્નામેન્ટ તમે સિલેક્શન મેચીસ ના પેલા પર તમને લઈ જાય કે ત્યાં પરફોર્મ કરો તો સીધા તમે રણજી ટ્રોફી ટીમમાં આવી જાઓ. તો મને વાઇઝેગ અંડર-23 ની ટીમ જોડે લઈ ગયા. મેં ત્યાં જઈને 101-50 કર્યા. પછી એ જ વર્ષે હું 21 વર્ષે 2017-18 મેં મારું T20 ડેબ્યુ કર્યું. તો જે વસ્તુ જ્યાં હું ક્રિકેટ મૂકવાના પેલા પર હતો ત્યાંથી સીધો રણજી ટ્રોફી ટીમમાં આવી ગયો. હું સૈયદ મુશ્તાક અલીની 4 મેચ રમ્યો. મને ઇનફ સપોર્ટ કર્યો એસોસિએશને કે યંગ છે, આ પરફોર્મન્સ કરી શકશે. એટલે એમ કરીને એ મારા માટે એકદમ મારી વર્લ્ડ ચેન્જ થઈ ગયું ટૂંકમાં, કે હું ક્યાંયથી નહીં તો સીધો જે અમારું ડ્રીમ હતું કે મારે મેઇન સ્ક્વોડમાં આવી ગયા, કે હું રણજી ટ્રોફી એ વખતે અક્ષરભાઈ કેપ્ટન હતા, તો અક્ષરભાઈ જોડે રમવાનું, પીસીભાઈ હતા, પિયુષ ચાવલા જે આપણા ત્યાં રમતા હતા, એ એમની જોડે રમવા મળ્યું. એટલે એ ડ્રીમ હતું મારું કે ના અહીં મારે રમવું છે. તો બસ એ સ્ટ્રગલ થી લઈને એ જે હતું એ વચ્ચે મેં મહેનત બી બહુ કરી, કે મને ખબર છે કે હું આખો દિવસ ગ્રાઉન્ડ પર રહેતો હતો, કે મને ના આ વર્ષ મને એક મારા ફ્રેન્ડે પૂછ્યું કે ભાઈ આટલું તું ગાંડા જેવી પ્રેક્ટિસ કરે છે તો આનું પછી આટલું બધું ના હોય એમ. એટલે મેં એમને જ કીધું કે જો અમારે છેલ્લું વર્ષ છે, કાં તો મારે રમવું છે આગળ, કાં તો પછી હું મૂકી દઈશ એમ, કારણ કે પછી મારે બહુ અઘરું લાગી રહ્યું છે. તો મેં એ રીતના જ મહેનત કરતો હતો કે મારે આ વર્ષે કંઈક તો કરવું જ છે. અને ટચવુડ ભગવાનની દયાથી એ વર્ષથી જ હું એકદમ ઉપર આવ્યો ક્રિકેટમાં. તમે જે અંડર-19 ના 3 વર્ષની વાત કરી કે એ ખૂબ જ સ્ટ્રગલ વાળા હતા, સ્પેશિયલી મેન્ટલી. કેમ કે 14 રમ્યા, 16 રમ્યા, પછી આશા હોય કે 19 પણ સારું જશે, પણ પહેલું વર્ષ સારું ના ગયું, બીજું વર્ષ પણ થોડુંક બગડ્યું, ત્રીજા વર્ષે પ્રેશર પણ એટલું જ હશે કે કદાચ જો આ વર્ષે નહીં થાય તો હવે આગળ ક્રિકેટ લાંબુ નહીં રમી શકું, કાં તો પછી જે ઈચ્છા છે કે જે સપના છે એ સપના પ્રમાણે રમી નહીં શકું. તો એવી સિચ્યુએશનમાં તમે માઇન્ડને કેવી રીતે બેક કરતા હતા? કેમ કે કહેવાય છે કે ઘણી બધી સ્પોર્ટ્સ ગેમ છે ફાઇનલી માઇન્ડ ગેમ છે, કે તમે અહીંથી હારી ગયા તો પતી ગયું. તો એવી સિચ્યુએશનમાં, કેમ કે 19 વર્ષના બાળક જ કહેવાય, અત્યારે કદાચ જે મેચ્યોર થોટ હોય કદાચ એ વખતે ના હોય, છતાં પણ રમવું છે એવું જે મોટિવેશન છે એ અંદર જીવતું રાખવું એ સરળ હતું? એટલે કેવું છે કે એઝ અ ક્રિકેટર જ્યારે તમે હું જનરલી મારી લાઈફ જોવા જાઉં તો હું પહેલેથી એકદમ ડિસિપ્લિનમાં રહેલો છું, કે હું જ્યાં પહેલા મારા સર રાહુલ સર જોડે હું પ્રેક્ટિસમાં જતો હતો, એમને મને એક જ વસ્તુ શીખવાડી છે કે ડિસિપ્લિન તમે ફોલો કરો તો તમને બાકી બધી વસ્તુઓ ફોલો કરશે જ. અને એમનો બહુ મોટો હાથ છે કે હું અત્યાર સુધી આટલો ડિસિપ્લિન રહી શક્યો છું. તો એ ડિસિપ્લિન જ્યારે તમે રાખશો ને તો તમને એક જ વસ્તુ દેખાય કે મારે આ વસ્તુ કરવાની છે. કારણ કે મારા પપ્પાનું જ્યારે તમે ઘરે ફેમિલી જોડે એક ડ્રીમ કોઈનું જોયું હોય ને કે આ મારો સન સારું એવું લેવલે રમે, તો તમારા મગજમાં બસ એ જ ચાલતું હોય કે ના મારે મારા ફેમિલી, કારણ કે હું જનરલી એવી પર્સનાલિટી છું કે મને મારા ફેમિલી માટે કંઈક કરવું વધારે સારું ગમે, કે હું કંઈ બી પરફોર્મન્સ કરું તો હું સીધો પપ્પાને જ મેસેજ કરું કે તમને મજા આવી કે નહીં એમ. એટલે બસ એ વસ્તુ માટે હું ત્યારે એ જ વસ્તુ વિચારતો હતો કે કંઈ નહીં, મારા હાથમાં છે. ક્રિકેટ એવી વસ્તુ છે કે તમારા હાથમાં જે છે એ તમારે કરતું રહેવું પડે, અને એ વસ્તુઓ તમે કરતા રહો તો ડેફિનેટલી એનું રિઝલ્ટ મળવાનું જ છે. અને જનરલી મેં બધાને મારી આજુબાજુ બી એટમોસ્ફિયર એવી રીતના જોયેલું જ છે કે જેને મહેનત કરી છે એને બધાને આજ નહીં તો કાલે મળ્યું તો છે જ. એટલે એક વસ્તુ સિમ્પલ છે કે તમે મહેનત કરતા રહો તો તમને રિઝલ્ટ ફોલો કરવાના જ છે. મહેનત કરતા રહો, રિઝલ્ટ મળવાનું 100% છે, પણ ક્યાંક ફેમિલીમાં સપોર્ટ પણ એટલો જ જરૂરી છે. કેમ કે અમુક વખતે જ્યારે બાળક અત્યારે ખરા ઉનાળામાં મહેનત કરવા માંગતું હોય, કદાચ કાં તો ફેમિલી તરફથી, ખાસ કરીને મમ્મી તરફથી, બહુ તડકો છે બેટા, થોડોક લેટ જા, આજે ના જઈશ, ખૂબ વરસાદ પડે છે. હવે એવી સિચ્યુએશનમાં ફેમિલી સપોર્ટ કરે, કદાચ મન મારીને બાળકને મોકલે. તમારી પરિસ્થિતિમાં પણ એવું થયું હશે, કારણ કે મમ્મી પપ્પા દૂર, ત્યાંથી તમને આટલા દૂર મોકલ્યા, પછી તમે આ લેવલ પર રમ્યા. એ ખુશી એમના માટે કદાચ તમારા કરતા વધારે હશે.
એ ખુશી એ ચહેરા પર જોઈને તમને કેટલી મજા આવે? એ જ વસ્તુ છે, કારણ કે જેમ તમે કીધું એવી રીતના ફેમિલી આવું થાય જ, દરેકના ફેમિલીમાં થાય કે વરસાદ વધારે છે કે તડકો વધારે છે. અને ઇન કેસ મારા મમ્મી તો ટીચર છે એટલે ભણવાનું તો આ ક્રિકેટ રમતા કોમ્પ્રોમાઇઝ થવાનું જ છે. એટલે મારા મમ્મીને એ તો ટેન્શન હતું જ કે આ જો ચલો ક્રિકેટ તો ઠીક છે, કારણ કે એ ટાઈમે હજી મારા મમ્મી એટલા ઇન્વોલ્વ નતા ક્રિકેટમાં, એટલે એમને એટલો આઈડિયા નતો કે શું આમાં થઈ શકે. એટલે કે ચલો ક્રિકેટ તો ઠીક છે પણ ભણવાનું શું એમ. ક્રિકેટ તો બરોબર છે પણ પછી આગળ શું એમ, ક્રિકેટ તો રમશે પણ પછી ભણવાનું તો કરવું પડશે ને. તો ભણવામાં એક વસ્તુ છે કે મારા મમ્મીને એ ટેન્શન હતું, પણ જેમ જેમ હું રમતો ગયો મારા મમ્મી મારા મેચોમાં, મમ્મી પપ્પા જનરલી દરેક જ્યારે અમદાવાદમાં મેચ હોય, રણજી ટ્રોફી હોય કે એજ ગ્રુપની મેચ હોય, દરેક વખતે જોવા આવે જ છે. એટલે હવે એમને હવે તો આઈડિયા આવી ગયો છે કે શું જરૂરી છે વધારે. પણ ક્યારે મને ફોર્સ નહીં કર્યો કોઈ વસ્તુનો કે તારે ભણવું જ પડશે. એ લોકોએ બધી વસ્તુઓ અમારું ફેમિલી 3 જણા અમે એવી રીતના રહીએ છીએ કે બધા ડિસિઝન ભેગા મળીને નક્કી કરીએ છીએ કે કોઈ બી વસ્તુ હોય તો એમાં આ જ કરવાનું છે એવું કોઈ નહીં કહેતું. 3 જણા ભેગા થઈને ડિસિઝન લે છે અને એ લોકો નક્કી કરીશું કે આનું સોલ્યુશન શું કાઢવાનું. ક્યારે અમારું ડિફરન્સ ઓફ ઓપિનિયન એટલા થતા નથી, પણ જ્યારે બી કંઈ થાય તો અમે સોલ્યુશન નીકાળવાનો ટ્રાય કરીએ છીએ કે આનું સોલ્યુશન શું. તો જનરલી હું કોલેજમાં હતો ત્યારે હું કોલેજ નહોતો જતો, તો એનું સોલ્યુશન એ લોકોએ એવું કાઢી આપ્યું હતું, પણ સાંજે ટ્યુશન સેટ કરી આપ્યું હતું. તો હું 8 થી 9:30 સુધી ટ્યુશન કરીને એક્ઝામ આપી દેતો હતો. અને ટચવુડ હું બધી એક્ઝામ ક્લિયર બી મેં ફર્સ્ટ ટ્રાયલમાં જ કરી લીધી હતી. એટલે એ થોડી વસ્તુઓ રહે, પણ એ તો તમારે ફેમિલીનો સપોર્ટ તો જરૂરી જ છે કે એ લોકો તમને સપોર્ટ કરશે તો તમે મેન્ટલી લડી શકશો આગળ. તમે વાત કરી કે કોઈ પણ જે ડિસિઝન હોય તમે મમ્મી પપ્પાને સાથે રાખીને લો છો, તો એક મોટું ડિસિઝન અત્યારે જ્યાં સુધી હું તમને જાણું છું સિંગલ છો અત્યારે તમે, પણ ભવિષ્યમાં એક મોટું ડિસિઝન લેવાનું થશે અને હું જ્યાં સુધી તમારા ફાધર સાહેબને ઓળખું છું એમણે ફૂલ છુટ્ટી આપેલી છે. તો ભવિષ્યમાં કે પછી અત્યારે કરંટ શું લવ લાઈફમાં શું અપડેટ છે? અત્યારે તો કંઈ નથી, ટચવુડ જોઈએ બધું આગળ સારું થાય, બસ એ. તો સામાન્ય આપણે રણજી ટ્રોફી તરફ પાછા વળીએ કે રણજી ટ્રોફી પ્લેયર એક હોય તો એમનું સામાન્ય રીતે અર્નિંગ, હું આપનું અર્નિંગ નથી પૂછી રહ્યો, પરંતુ સામાન્ય એક રણજી ટ્રોફી પ્લેયર હોય કે સ્ટેટ પ્લેયર હોય તો એમનું સામાન્ય અર્નિંગ કેટલું હોય, એમનું જીવન નિર્વાહ થઈ શકે એટલું અર્નિંગ હોય છે કે કેટલું, આમ તમે લમસમ જો એક અમાઉન્ટ કહી શકો તો? એટલે ક્રિકેટિંગ જેમ જેમ ક્રિકેટ ફેમસ થઈ રહ્યું છે એ રીતના પૈસા બી એટલા એમાં મળી રહ્યા છે. એટલીસ્ટ તમે એક રણજી ટ્રોફી પ્લેયર આખી સિઝન રમી જાય, વન ડે, T20 અને ડેઝની મેચિસ બધી રમી જાય તો 15 થી 20 લાખ રૂપિયા એપ્રોક્સ એમાંથી મળી રહે તમને. ઓકે, એટલે એ 15 થી 20 લાખ રૂપિયા મારા પ્રમાણે એક વર્ષ નીકાળવા માટે તો બહુ વધારે જ છે. ક્રિકેટે તમને જે ડિસિપ્લિન આપી છે, કદાચ સંસ્કાર કહી શકીએ, કારણ કે હું એક સ્પોર્ટ્સ સાથે જોડાયેલો ખાસા લાંબા સમય સુધી રહ્યો છું અને મને એ ખબર છે કે જે સંસ્કાર કે જે ડિસિપ્લિન એ સ્પોર્ટ્સ તરફથી મળે છે એ બીજા ઘણા ક્ષેત્રમાં એ ફાયદાકારક રહે છે. તમને જે ડિસિપ્લિન મળી છે, તમે તો સ્પોર્ટ્સમાં જ છો, છતાં પણ સ્પોર્ટ્સ સામાન્ય બાળકને કે જે કદાચ અત્યાર સુધી સ્પોર્ટ્સ સાથે જોડાયેલા નથી, કોઈ પણ વોટેવર એ ક્રિકેટ સાથે જોડાય, ફૂટબોલ સાથે જોડાય કે કોઈ પણ સ્પોર્ટ્સ હોય, એ ડિસિપ્લિન કેવું કે બાળકના અપબ્રિંગિંગમાં કેટલો ફાયદો કરે છે? સ્પોર્ટ્સ મારા હિસાબે જો પહેલા તો એક ફિઝિકલ એક્ટિવિટી તમારી થઈ જાય છે એમાં, કે નાનો છોકરો છે તો એ ઘરે અત્યારે એવું કોઈ એક્ટિવિટી બીજી નથી કે લોકો બહાર જઈને રમવાનું પસંદ કરે. બધા અત્યારે હવે તો સૌથી શોર્ટ કોન્સેપ્ટ આવી ગયો છે બોક્સ ક્રિકેટનો. તો ક્રિકેટે રમવું છે પણ દોડવું નથી, તો એના માટે બોક્સ ક્રિકેટ છે. તો સ્પોર્ટ્સ એટલો મોટો હિસ્સો છે આપણા લાઈફનો કે તમને બધા અત્યારે મોટા મોટા ક્રિકેટર્સ કહેતા હોય છે કે ક્રિકેટ ઇઝ અ ગ્રેટ લેવલર. કારણ કે ક્રિકેટ તમને ક્યારે કે મારાથી મેં હમણાં રાહુલ દ્રવિડનું ઇન્ટરવ્યુ સાંભળ્યું હતું, એમાં એમને કીધું કે ક્રિકેટમાં સક્સેસથી વધારે તમને ફેલિયર જ મળવાના છે. એટલે તમને જો ફેલિયરથી ડીલ કરતા આવડી ગયું ને તો લાઈફમાં તમને ઘણું બધું આવડી ગયું. કે તમે લાઈફમાં બી ઓલવેઝ તમે ક્રિકેટિંગ લાઈફ લો કે નોર્મલ લાઈફ લો કે કોઈ બીજી ક્ષેત્રમાં લો કે તમે કોર્પોરેટમાં જોબ કરો છો, તો બધી જગ્યાએ ફેલિયરના ફેસ કરવાના જ પડશે તમને લોકોને. તો એ વસ્તુ તમે કેવી રીતના ફેસ કરો છો, એની જોડે કેવી રીતના ડીલ કરો છો. કારણ કે ક્રિકેટ એક એવી વસ્તુ છે કે તમે રેગ્યુલર તમારી જોડે એક દિવસે બધું ચેન્જ થતું રહે, કે તમે એક દિવસ તમે આજે 100 કર્યા તો કાલ 0 પર બી આઉટ થઈ શકો. એટલે એ વસ્તુને તમે કેવી રીતના ડીલ કરો છો. વાત સેમ વસ્તુ આ વર્ષની રણજી ટ્રોફીમાં હું 2 ઇનિંગમાં 2 વાર 0 આઉટ થયો હતો. એના પછી તમે કેવી રીતના કમબેક કરો છો એ બધી વસ્તુઓ ક્રિકેટ તમને શીખવાડે. કારણ કે એ વખતે ક્રિકેટ એવું છે કે જ્યારે હું બેટ લઈને ગ્રાઉન્ડમાં જોઉં ત્યારે હું એકલો જ છું, મારી પાછળ કોઈ લઈને મને આવવાનું નથી, એ લડવાનું તો મારે એકલાએ જાતે જ છે. તો ક્રિકેટ તમને એ શીખવાડે છે કે તમે જાતે કેવી રીતના લડતા થાવ એમ પોતાના પર, કે તમે એમાંથી તમને કોઈ હેલ્પ કદાચ કરી શકે, તમારા ફ્રેન્ડ્સ, કોચીસ,
તમારી ફેમિલી કે તમને કહી શકે કે આ કરી શકાય, પણ છેલ્લે તો તમારે જ ડિલિવર કરવાનું. એટલે એ વસ્તુ ધ્યાનમાં રાખવા જેવી છે કે ક્રિકેટ આપણને બહુ બધું શીખવાડે છે. ક્રિકેટના હિસાબે નોર્મલ લાઈફમાં મારા ખ્યાલથી ઇઝી થઈ જાય કે તમે ડિસિપ્લિન મેં ઘણા બધાને માર્ક કર્યું છે કે તમે નોર્મલ પેલામાં ને કારણ કે ક્રિકેટમાં હું જનરલી બધાને કહેતો બી હોઉં કે આ ક્રિકેટર્સનું ડિસિઝન મેકિંગ પાવર વધારે જ હોવાનો છે, કારણ કે એમને 0.2 બોલ જજ કરવાનો હોય, તો ડિસિઝન લેવામાં તો ઓલમોસ્ટ વધારે ટાઈમ હોય છે. એટલે એ બધી વસ્તુઓ બહુ હેલ્પ કરી જાય. ક્રિકેટ જેટલું અમે જોયું છે કે જેટલા ઇન્ટરવ્યુઝ અમે સાંભળ્યા છે એમાં ખાસ એક શબ્દ વારંવાર ક્રિકેટર્સને પૂછાતો હોય છે, સુપરસ્ટિશિયસ. માન્યતાઓ ઘણી બધી હોય છે. તમારી કોઈ માન્યતા ખરી કે મેચમાં જતા પહેલા આવું કરીએ તો સારું રહે છે, મમ્મીનો રૂમાલ લઈ જઈએ કે પછી પહેલા ગ્લવ્સ પહેરીએ પછી પેડ પહેરીએ, એવી કોઈ માન્યતા તમારી ખરી? એટલે મારું બી એ જ બધા હોય જ છે, મોટા ભાગે બધા ક્રિકેટર એવું માનતા જ હોય છે. એટલે હું જનરલી લેફ્ટ પગમાં પેડ પહેરવાનું વધારે પ્રિફર કરું છું. જ્યારે બી હું પેડઅપ થતો હોય તો લેફ્ટ લેગમાં જ પહેલું પહેરું. અને જનરલી જવાનું હોય, જો મેં લંચ કા ટી કે એવું બ્રેક પડ્યો હોય, એનું નોટ આઉટ આવ્યો હોય પાછો, તો ઓલવેઝ લેફ્ટ સાઈડથી જ જઉં. હું કોઈને બી કોઈ પહેલું જઈને ઊભું રહી ગયું હશે ને તો હું ફરીને જતો રહીશ, કાં તો પછી એને બી એવું જશે કે મારે બી લેફ્ટ સાઈડથી જવાનું છે તો હું એના પછી જઈશ, પણ હું એની જોડે નહીં જઉં. એટલે હું જનરલી લેફ્ટ ફર્સ્ટ ગ્રાઉન્ડમાં હું લેફ્ટ પગ જ મૂકીશ. આ બધી વસ્તુઓ છે કે હું એ ફોલો કરું છું. તો એના પાછળનું કોઈ ખાસ કારણ કે એવું કર્યા પછી કંઈક તમને એવું જોરદાર પરફોર્મન્સ મળ્યું હોય કે પછી એવું કંઈક ઇન્સિડન્ટ બન્યું હોય કે જેના કારણે તમને એમાં વિશ્વાસ બેઠો છે કે લેફ્ટ સાઈડથી જવું કે લેફ્ટ પેડ પહેરવું તો મારા માટે સારું રહે છે? એટલે જનરલી મેં જે પેલી 19માં વાત કરી, મેં જ્યારે 100 કર્યા હતા ત્યારે આ બધું કર્યું હતું. એટલે એ બધી વસ્તુઓ પછી એકદમથી જ ફોલો કરતો આવું છું. ઓકે, તમારા આઈડિયલ્સ રહ્યા હશે કદાચ, અત્યારે તો તમે આઈડિયલ્સની સાથે એક જ સ્ટેજ પર રમી રહ્યા હશો, પરંતુ એક જ્યારે અંડર 14માં હતા પછી અંડર 19માં હતા ત્યારે અમુક આઈડિયલ્સ રહ્યા હશે, એમની સાથે મેળ મિલાપ થયો છે, મુલાકાત કરવાનો સમય મળ્યો છે તમને? હું અત્યારે અહીંયાથી જો મારું પહેલેથી હું 14-16માં જે નાનો હતો ત્યારે હું આઈડલ ચેતેશ્વર પૂજારાને માનતો હતો. તો હું પૂજારાની મળી નહીં શક્યો હું આજ સુધી, કારણ કે હું સૌરાષ્ટ્ર સામે જ્યારે બી મેચ રમ્યો ત્યારે એ કદાચ નેશનલ ડ્યુટી પર હોય કે એવી રીતના હોય, એટલે હું એમને રૂબરૂ મળ્યો નથી. પણ મેં એની ઘણી બધી વાતો સાંભળી છે. જ્યારે મોનીશભાઈ હતા એમની જોડે ક્રિકેટ બહુ ખાસું એવું રમેલા છે, એટલે એની વાતો મેં બહુ સાંભળી છે. ત્યારેથી હું એકદમ હું જ્યારે સ્પિનર્સને ગેમ ઇમ્પ્રૂવ કરવાની વાત આવે તો હું જનરલી એમનું બેટિંગ વધારે જોવાનું પ્રિફર કરતો હતો. હું એમના વિડીયોઝ બહુ જોતો હતો કે ચેતેશ્વર પૂજારા અગેન્સ્ટ સ્પિનર કેવું બેટિંગ કરે છે, કે કેવી રીતના સ્ટેપ આઉટ થઈને પીચ સુધી પહોંચી જાય છે, કેવી રીતના બોલરને પાછળ નખાવડાવવા માટે સ્ટેપ આઉટ થઈ રાખે છે. તો એ વસ્તુ હું એનાથી શીખ્યો કે ઓફ સ્પિનર રમતી વખતે કેવી રીતના ઓફ સ્પિનર પર પ્રેશર બનાવીને રખાય, કે કેવી રીતના ઓફ સ્પિનરને ડોમિનેટ કરવો હોય તો એના પર શું કરવું પડે, શું પ્રમાણે બેટિંગ કરવી પડે. તો હું એનાથી બહુ શીખ્યો કે બેટિંગ સ્પિનરમાં કેવી રીતના કરવી જોઈએ. તો હું પૂજારાના વિડીયો યુટ્યુબ પર કાં તો મેચ હોય, ટેસ્ટ મેચ, હું આખી એની બેટિંગ જ્યાં સુધી આઉટ ના થાય ત્યાં સુધી જોતો હતો. અત્યાર સુધીની વાત કરીએ તો સૌથી બેસ્ટ દિવસ કદાચ હું પ્રેડિક્ટ કરું તો નમન વાળો જ હશે, નમન એવોર્ડ. કેવો દિવસ હતો, શું વિચારતા હતા એ દિવસે? એ દિવસે અમે લોકો એકચ્યુઅલી હું જ્યારે એનાઉન્સ થયું ત્યારે મને ખબર હતી કે આ તારીખે હવે હૈદરાબાદમાં ફંક્શન થવાનું છે. તો એ વખતે અમે લોકો ચંડીગઢમાં હતા. ચંડીગઢમાં રણજી ટ્રોફીની મેચ હતી ચંડીગઢ સામે, પણ ત્યાં ઓસને એના લીધે રમાઈ નથી મેચ, કે એટલું બધું ધુમ્મસ ત્યાં હતું વિન્ટરમાં. એટલે 4 દિવસમાં ખાલી 20 ઓવર કે 22 ઓવરની જ મેચ થઈ હતી. એટલે અમે લોકો ત્યાં કશું કર્યું જ નહોતું 4 દિવસ, ખાલી હોટલથી ગ્રાઉન્ડ એટલું જ કરી રહ્યા હતા. તો ત્યાંથી ટિકિટ્સ ને બધું મેં BCCIમાંથી ફોન આવ્યો હતો તો મેં કહી દીધું હતું બુક કરવાની છે ને, પેરેન્ટ્સની ટિકિટ આપણે બુક કરવાની હોય છે. એ મેં મારા ફ્રેન્ડ થ્રુ ટિકિટ્સ બુક કરવાઈ દીધી હતી. પછી અમે લોકો, હું એકચ્યુઅલી મારી જોડે વિશાલ કરીને બી એક હતો, વિશાલ જયસ્વાલ, એ બોલર્સમાં એને એવોર્ડ મળ્યો હતો. તો એ અમદાવાદથી આવવાનો હતો, તો પણ એની અને મારા પેરેન્ટ્સની ને એના પેરેન્ટ્સ બી આવવાના હતા. એ લોકોની ફ્લાઇટ અલગ અલગ હતી. હવે એક પ્રોબ્લેમ એમાં હતો કે મારા મમ્મી પપ્પાએ ટ્રાવેલ, મમ્મી એક વખત કર્યું હતું, પપ્પા એક વખત કર્યું હતું, પણ મને જોડે ક્યારે નહોતું કર્યું. એટલે એના વિશાલના મમ્મી હતા, એમને તો ક્યારેય પ્લેનમાં બેઠા જ નહોતા. તો એ બધી વસ્તુ એક હતું કે આ લોકો એકવાર પહોંચી જાય ખાલી હૈદરાબાદ. તો એ કારણ કે પછી તો બધું ઇઝી થઈ ગયું હતું, એટલે એ લોકો આરામથી હૈદરાબાદ આવી ગયેલા. હું પહેલાં જ પહોંચી ગયો હતો, હું સવારે જ હૈદરાબાદ પહોંચી ગયો હતો. ત્યાં BCCI એકોમોડેશન આપેલું હતું. પછી સાંજે જ્યારે ફંક્શન થયું
તો એ જ બેસ્ટ ડે તો એ કહી શકાય, કારણ કે જેટલું આટલા વર્ષથી જે મહેનત કરતા હતા કે કોઈ બી, હું જનરલી મારું કહું તો એટલા માટે જ મહેનત કરતા કે તમારા પેરેન્ટ્સને પ્રાઉડ ફીલ થાય કે ના મારા છોકરાએ કંઈક તો કર્યું છે. તો એ કરવા માટે જ આપણે જનરલી બધું કરતા હોઈએ છીએ. કોઈ બી માણસ હોય તો એ પોતાની ફેમિલી માટે કરતો હોય છે કે હું એમના માટે કેવી રીતના કંઈક સારું કરું કે એ લોકોને પ્રાઉડ ફીલ થાય. તો બસ એ એક જ દિવસ હતો. કારણ કે આના પહેલાં મારો એક ફ્રેન્ડ છે મનન કરીને, એને બી નમન એવોર્ડ મળેલો છે. એ 2-3 વર્ષ પહેલાં એને બી હાઈએસ્ટ રન ગેટર થયો હતો. તો એને જ મને કીધું હતું કે ભાઈ આ મુમેન્ટ એવી છે કે મમ્મી પપ્પાને બહુ, કારણ કે તમે જે ક્રિકેટરને તમે એમાં મમ્મી પપ્પાએ બી જોયેલા હશે એમના ટાઈમમાં, જે અત્યારના ટાઈમમાં, એ બધા જ ત્યાં હતા. કોઈ એવું નહોતું કે કોઈ એક પ્લેયર ત્યાં નથી એમ. તો એ બધા ત્યાં જોયું, અમે લોકો જોડે બધા ડિનર કર્યું, ફોટોઝ લીધા બધું. તો એક એ ડ્રીમ હતું કે ભાઈ આ કરવું કોઈ, કારણ કે કોઈ બધાને કરવાનો મોકો નહીં મળતો. એ લાઈફ ટાઈમ કદાચ તમારી જોડે 1, 2, 3 વાર ચાન્સ મળતો હોય. તો એ વસ્તુ હતી કે આ જે મેં મહેનત કરી એ બધું ચલો એક વખત એ કામ તો લાગ્યું, અને એમને એક વખત ફીલ તો થયું કે ના જે અમે બધાએ સ્ટ્રગલ કરી એ પે કર્યું છે એને એમ. એટલે હજી કંઈક ઘણું સારું બધું બાકી છે. હજી બી વધારે સારું એ લોકોને પ્રાઉડ થાય એવું કરવાનું બાકી છે. પણ એક પાર્ટ હતો કે ના જે મેં મહેનત કરી હતી એનું એમને જોવા મળ્યું કંઈ એમ. તો હોપ ફોર ધ બેસ્ટ કે હજી ઘણા સારા પરિણામ જોવા મળે. મેં એક વિડીયો તમારો જે નમન એવોર્ડ વાળો જોયો, હર્ષ ભોગલે એનાઉન્સ કર્યા, ક્ષિતિજ પટેલ, તમે સ્ટેજ પર ગયા, કદાચ ત્યાં કંઈ બોલ્યા નતા, પણ એ પહેલાં તમે ઘણા એવા એવોર્ડ્સ, મેન ઓફ ધ મેચ છે, મેન ઓફ ધ સિરીઝ મળ્યા હશે, ત્યાં બોલ્યા પણ હશો, પણ નમન એવોર્ડ મેળવ્યા પછી જો તમારે સ્પીચ આપવાની હોત તો તમે નાનામાં નાની સ્પીચ શું આપી હોત? નમન એવોર્ડ્સ પછી તો એ જ સ્પીચ આપી હોત કે એ જ વસ્તુ છે કે મહેનત કરતા રહેવું આપણા હાથમાં છે. જે વસ્તુ જનરલી આપણે માણસો એવું વિચારતા હોઈએ છીએ કે જે વસ્તુઓ કંઈ થવાની જ નથી, વધારે ઓવરથિંક કરતા હોઈએ કે જ્યારે રિયાલિટીમાં જોવા જઈએ તો એ વસ્તુ થવાની જ નથી. પણ હું જનરલી એક જ ક્લિયર માઇન્ડ રાખવા માંગુ છું કે કંટ્રોલ ધ કંટ્રોલેબલ્સ, કે તમે કંટ્રોલ જે તમારા હાથમાં છે ને એ વસ્તુ જ કંટ્રોલ કરો. બાકી ગોડ્સ પ્લાન છે. જેમ અત્યારે આ નવું અત્યારે બધું સોશિયલ મીડિયામાં ચાલે છે કે ગોડ્સ પ્લાન, એ 100% વાત સાચી છે. કારણ કે મેં બહુ બધા એક્ઝામ્પલ એવા જોયા છે. કારણ કે જ્યારે મેં હાઈએસ્ટ રન ગેટર થયો, હું કેપ્ટન થયો, અમે લોકો ચેમ્પિયન થયા, તો એ વખતે મનન કેપ્ટન હતો. મનન under-23 કેપ્ટન હતો. એ રણજી ટ્રોફીમાં સિલેક્ટ થયો અને પછી મને કેપ્ટન બનાવ્યો ત્યાં. એટલે આ બધી વસ્તુઓ કેવું એક ટાઈપથી લખેલી જ હતી કે એનું ત્યાં જવું, મારું અહીં કેપ્ટન થવું, મારા હાઈએસ્ટ રન ગેટર થવું. એટલે એ બધી વસ્તુઓ બાકી ભગવાનના હાથમાં છોડી દેવું જોઈએ. તમારા હાથમાં જે છે એ વસ્તુઓ કરવી જોઈએ. આમાં કંઈ તમે મેડિટેશન કે કંઈ એવી હેલ્પફુલ ટેકનિક ઉપયોગ કરતા હો છો? કેમ કે એઝ અ કેપ્ટન તમે રમી રહ્યા છો, અત્યારે રણજી ટ્રોફીમાં વાઇસ કેપ્ટન તમે છો, તો ઘણા ડિસિઝન તમારે લેવાના હોય છે, કદાચ આખી ટીમને લઈને સાથે ચાલવાનું હોય છે. એટ ધ સેમ ટાઈમ એટલું પ્રેશર હોય કે હાર જીતનો સવાલ હોય, ત્યારે ડિસિઝન કેવી રીતે લેવું, એ સમયે મગજને કેવી રીતે શાંત રાખવું, તો એના માટે કંઈ ખાસ કોઈ પ્રયોગ કરો છો? હું મેડિટેશન કરું છું સવારે, કારણ કે ક્રિકેટમાં મેન્ટલી વધારે પડતી જ ગેમ છે. કારણ કે હવે એક સર્ટેન એજ પછી ક્રિકેટ એક મેન્ટલ ગેમ વધારે થઈ જાય છે સ્કિલ કરતાં. કારણ કે સ્કિલ વાઇઝ રણજી ટ્રોફી લેવલ પર સ્કિલ વાઇઝ બધા સારા જ હોય ત્યારે જ રણજી ટ્રોફીમાં આવ્યા હોય. મેન્ટલી જે વધારે પડતું સારું એપ્લાય કરી શકે એ લોકો જ વધારે લાંબુ રમી શકે. કારણ કે એક એક્ઝામ્પલ લેવા જઈએ તો જેમ ધોની છે, એ બધા કહે છે કે એકદમ કૂલ છે. તો એ વસ્તુ જ્યારે મેં બી એ વસ્તુ ફીલ કરી છે કે જ્યારે હું બ્લેન્ક માઇન્ડથી રમતો હોઉં ને ત્યારે હું મારા હાઈએસ્ટ પીક પર હોઉં પરફોર્મન્સના. જ્યારે મેં આ 1080 રન કર્યા ત્યારે મોટા ભાગે ઇનિંગ એવી હતી કે હું બ્લેન્ક ગયો, કે મારે રન નથી કરવા, ખાલી જેમ બોલ આવે ને એની સામે રિસ્પોન્ડ કરવું છે. તો એ રનનું જ્યારે ના વિચારો ને ત્યારે તો મારું પરફોર્મન્સ પીક પર જાય જ. એટલે એ બધી વસ્તુઓ, કારણ કે મેન્ટલ ટફનેસ એટલી ઇમ્પોર્ટન્ટ છે કે તમે નોર્મલ માણસને થોટ તો આવવાના જ છે. કે કારણ કે એઝ અ ક્રિકેટર બધાનું લાઈફ આનાથી જોડાયેલી છે કે તમારા પર પ્રેશર એટલું જ છે કે એ આ પ્રેશર તો જ્યાં સુધી ક્રિકેટર એની છેલ્લી ગેમ રમશે ને ત્યાં સુધી રહેશે. કે આજે પરફોર્મ નહીં કરું તો, આગળની મેચમાં મારું નહીં થાય તો, હું આગળ સિલેક્ટ નહીં થવું તો આ બધું તો આખી જિંદગી રહેવાનું જ છે જ્યાં સુધી છેલ્લો બોલ કરિયરનો ના રમો. તો એનાથી ડીલ કરવા માટે તમે એક જ વસ્તુ વિચારવી જોઈએ કે બ્લેન્ક જવાનું. હું જેટલો જઉં એવું હું ક્રિકેટ એન્જોય કરું, હું જેમ બોલ આવે એ રીતના રિસ્પોન્ડ કરું, ના કે એવું બધું વિચારું કે હું સિલેક્ટ થઈશ નહીં થવું, રન થશે નહીં થાય તો મારા હાથમાં છે જ નહીં. મારા હાથમાં એ છે કે આ બોલ આવે ને મારે રમવાનું હોય. એ માઇન્ડસેટ જ્યારે લઈને જઈએ ને આપણે, ત્યારે આપણે સક્સેસ જવાના ચાન્સીસ હાઈ છે. ક્રિકેટ, કારણ કે ક્રિકેટ સંભાવનાઓની જ ગેમ છે કે તમે ધારી શકો કે આ વસ્તુ અહીંયા આવી થશે તો એ ક્યારેક થશે બી, ક્યારેક નહીં બી થાય.
તો એ વસ્તુ તમે કેટલા ન્યુટ્રલ રહો એ ટાઈમે એ ઇમ્પોર્ટન્ટ છે. કારણ કે આપણું મગજ માણસનું ખબર છે કે બધી વસ્તુઓ ચાલ 100 કરે તેમ તને બીજા 200-300 કરી દઉં તો ક્યાં કંઈથી ઉપર રમવા મળી જાય. પણ મેં ઘણા પ્લેયર્સ એવા જોયેલા છે કે એવું કરવા જાય ને તો એક બી મેચમાં રન જ ના થાય. તો એ બધી વસ્તુઓ પ્રેશર લેવાનું કરતાં જે ટાઈમ છે ને પ્રેઝન્ટમાં રહીને એને એન્જોય કરવું જોઈએ મારા હિસાબે, તો તમે પીક પર સારા જઈ શકો. ક્રિકેટમાં વધુ એક ટર્મ મેં સાંભળ્યો છે કે સ્વિચ ઓન સ્વિચ ઓફ. ઘણા ઇન્ટરવ્યુઝમાં ક્રિકેટર બોલતા હોય છે સ્વિચ ઓન સ્વિચ ઓફ, પણ એ એઝ અ કોમન મેન એ સમજવો થોડોક અઘરો છે, કારણ કે સ્વિચ ઓન સ્વિચ ઓફ લાઇટ ચાલુ બંધ કરવી ઇઝી છે, પણ એટ ધ ટાઈમ એ પણ આટલા મોટા સ્ટેજ પર મગજને બંધ કરવું કે ચાલુ કરવું કે કોઈ પ્રોસેસમાં સ્ટાર્ટ કરવું કે ત્યાંથી અટકાવવું, એ કેવી રીતે પ્રોસેસ કેવી રીતે કરતા હો છો? જનરલી છે ને એ સ્વિચ ઓન સ્વિચ ઓફ એ બહુ જ મોટો કોન્સેપ્ટ છે ક્રિકેટર્સ માટે આ લેવલ પર. એક વખત તમે જો સિનિયર લેવલમાં આવ્યા પછી જો આ સ્વિચ ઓન સ્વિચ ઓફનો કોન્સેપ્ટ સમજી જાઓ ને એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. કારણ કે મેં આ વસ્તુ જાતે ફીલ કર્યું છે. જ્યારે મારી સિઝન સારી ગઈ ને ત્યારે હું વીકમાં 3 દિવસ જ બેટિંગ કરતો હતો, કે 3 દિવસ બેટિંગ કરવાની, અને હું એટલી 3 દિવસ બેટિંગ કરું ને કે મારે એક બોલ એના પછી હું નહીં રમી શકું, એટલો એફર્ટ હું એમાં એ સેશનમાં કરતો હતો. અને નેક્સ્ટ ડે હું ખાલી ટ્રેનિંગ કરતો હતો, બેટિંગનું કોઈ જ નહીં, જાણે હું ક્રિકેટ રમતો જ નથી. બસ એ રીતના ઘરે ઓફ લેવાનો અને ટ્રેનિંગ કરવાની ખાલી, કે જીમ જે કાં રનિંગ જે શિડ્યુલ હોય એ રીતના. તો એનો ફાયદો મને એ થયો કે જ્યારે હું બેટિંગ કરવા ગયો ને તો હું કંટાળ્યો નહીં, કે બેટિંગમાં મને એમને કે આ શું આ રોજનું રોજ રમવાનું. આ વસ્તુ જનરલી પછી એના પછીના વર્ષમાં જ્યારે તમે એકદમ ડેસ્પરેટ હો ને કે મારે પરફોર્મન્સ કરવું છે, તો એ વસ્તુ તમારી જોડે થાય જ, કે હું બેટિંગ જોરદાર મહેનત કરીને જવું, કે સખત બેટિંગ કરું ને આ વખત તો મૂકું જ નહીં. તો એ બધી વસ્તુઓ છે ને પછી સિઝનમાં તમે ફટીગ આવી જાય એકદમ, તો તમે રમતા રમતા એમ તમને થાય કે યાર ચાલ માર દઉં અહીંયા એક. તો એ વસ્તુ તમારે જેટલું ખેંચવું હોય ને તો ઓફ સિઝનમાં એટલું બેટિંગ ઓછું કરવાનું. આ લેવલ પર આવ્યા પછી જ્યારે તમે સ્ટાર્ટ કરી રહ્યા હોય ત્યારે એવું વિચારો તો પછી તમે ત્યાં ઉપર જ ના આવી શકો. પણ નાના હોય ત્યારે તો ઓલમોસ્ટ આ બધું સ્વિચ ઓન સ્વિચ ઓફ કરતાં તમે જેટલી મહેનત કરો, જેટલું બેઝિક સ્ટ્રોંગ કરો એટલું ઇમ્પોર્ટન્ટ છે. પણ એક સર્ટન લેવલ પર આવ્યા પછી એ વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે તમે કેવી રીતના બેટિંગને એકદમ બોર ના થવા જોઈએ, તમે બેટિંગ કરતાં કરતાં થાકી ના જવા જોઈએ. એટલે સ્વિચ ઓન સ્વિચ ઓફ એ જ વસ્તુ છે. કારણ કે રાહુલ દ્રવિડનું એક ઇન્ટરવ્યૂ છે, મેં એને કીધું છે કે કોઈ વસ્તુ સ્વિચ ઓફ થવા માટે કોઈને ફ્રેન્ડ્સ જોડે જવું ગમતું હોય, કોઈને બુક્સ વાંચવું ગમતું હોય, કોઈને મૂવીઝ જોવું ગમતું હોય, તો એ વસ્તુઓ કરતા રહેવી જોઈએ કે એ તમે ક્રિકેટથી તમને દૂર લઈ જાય. તો કેવું કે તમે ક્રિકેટમાં જ્યારે ફરી જશો ને ત્યારે એકદમ ફ્રેશ માઇન્ડથી જશો, તો તમારું માઇન્ડ નહીં થાકી જાય. કારણ કે જનરલી પ્રેક્ટિસમાં છે ને માઇન્ડ વધારે થાકી જાય. તો એ વસ્તુ કે તમે જ્યારે સિઝનમાં જાઓ ને ત્યારે ફ્રેશ હોવા જોઈએ. તમે ફ્રેશ જાઓ ને તો તમે પરફોર્મ સારું કરી શકો. નાઉડેઝ ક્રિકેટ એક એવું સ્પોર્ટ્સ થઈ ગયું છે કે એમાં જેના સ્ટાન્ડર્ડ છે, ફિટનેસ સ્ટાન્ડર્ડ છે, એ ખૂબ ઊંચા થઈ ગયા છે. યો ટેસ્ટ જેના વિશે લગભગ બધાએ સાંભળ્યું હશે. તમારા મગજમાં ફિટનેસને લઈને શું કોન્સેપ્ટ છે કે કેટલી જરૂરી છે ફિટનેસ? કેમ કે જેમ વિરાટ કોહલી આવીને જે આખું કલ્ચર બદલ્યું છે ફિટનેસ માટે, કે પહેલાં યોયો ટેસ્ટ ને આ બધું જીમ ટ્રેનિંગ ને બધું છે ને એન કલ્ચર બદલ્યું છે, સેમ વસ્તુ અમે લોકો રણજી ટ્રોફીમાં જ્યારે હું ગયો, હું 1-2 વર્ષ રણજી ટ્રોફીમાં રહ્યો ત્યારે અમે આ વસ્તુ પ્રિયાંકભાઈને જોઈને ફોલો કરતા હતા. કેમ કે પ્રિયાંકભાઈ એક વખત ઇન્ડિયન ટીમમાં જઈને આવ્યા પછી એમને બી આઈડિયા હતો કે એમને એક લેવલ રમવા માટે શું જરૂરી છે, કે તમે જેમ કીધું બાફેલું ખાવાનું ને બધું જે વિરાટ કોહલી કરે છે, સેમ એ વસ્તુ અમે પ્રિયાંકભાઈને જોઈને શીખ્યા છીએ. કે પ્રિયાંકભાઈ જે પ્રમાણે ડિસિપ્લિન બતાવતા હતા એમના ખાવા અંગે કે ટ્રેનિંગ માટે, એ બધી વસ્તુથી અમે ઇન્સ્પાયર થયા અને અમે લોકોએ બી એ ટ્રેનિંગ ને એ ફિટનેસનું મેં એક વખતે સ્ટાર્ટ કર્યું. અત્યારે હું અહીં એકલો રહું છું એટલે મારા માટે અઘરું છે કે હું જમવાનું થોડું મેનેજ કરી શકું, કારણ કે હું ટિફિનમાં જે આવે એ જનરલી ખાવું પડતું હોય છે. તો બી હું ટ્રાય કરું છું કે વધારે બહારનું ને એવું ના ખાઉં, અને જે સારું ફૂડ છે કે જેમાંથી પ્રોટીન મળી રહે એ બધું વધારે લઉં. ને ટ્રેનિંગ બાબતે હું બહુ ડિસિપ્લિન છું કે હું જ્યારે બી મને મારા જે ગુજરાત ક્રિકેટ એસોસિએશનમાં ટ્રેનર છે રાજદીપભાઈ, એ જે પ્રોગ્રામ આપે છે હું જનરલી એ ક્યારેય મિસ કરતો નથી. કારણ કે ક્યારે બી હોય એમને કીધું કે વીકના 5 કે 6 સેશન કરવાના છે, તો એ એની હાવ ગમે ત્યારે કરવાના જ છે. એમ તે 6 સેશનમાં કોઈ એક સેશન એવું નહીં થાય કે હું નહીં કર્યું હોય. મેં જનરલી હું કોઈ બી સર્કમસ્ટાન્સ હોય હું જઈને એ સેશન તો પૂરું કરી જાઉં. એટલે ડિસિપ્લિન, કારણ કે જનરલી તમને ક્રિકેટ જો કંઈક આપે છે કંઈક વસ્તુ, તો એના માટે તમારે સામે ક્રિકેટને બી કંઈક આપવું જ પડે. તો એ ડિસિપ્લિન સામે એટલી શિસ્તથી કરવી જ પડે. ફૂડની વાત નીકળી છે, ફેવરેટ વાનગી કઈ છે? એ મને સ્વીટ વધારે જ છે થોડું પસંદ, પણ એ ક્રિકેટના હિસાબે ઘણું પડતું કંટ્રોલ કરવું પડે. એસ્પેશિયલી તમને કોઈએ રીઝવવા હોય કે તમારી ગુડ બુક્સમાં આવવું હોય, તો કઈ વાનગી લઈને આવે તો તમને પણ મજા આવે અને
એને પણ ફાયદો થાય. અમારે ત્યાં ઘરમાં એક કલ્ચર છે કે જ્યારે સમર હોય ત્યારે અમે લોકો મેંગો ડિલાઇટ કરીને એક સ્વીટ આવે છે જેમાં બધું મિક્સ ફ્રૂટ્સ ને બધું હોય છે રસની અંદર. તો એ જનરલી અમે ટ્રાય કરતા હોઈએ કે હું ટ્રેનિંગ 2 વીક સલંગ ટ્રેનિંગ કરી હોય ને તો હું ટ્રાય કરું કંઈ આ 2 વીકમાં હું કંઈ ખાઈશ નહીં. પછી અમે એવરી સન્ડે જ્યારે મમ્મી પપ્પા અહીં આવે ને ત્યારે લઈને જ આવીશું સમરમાં, કે સમરમાં 2 થી 3 વાર તો ટ્રાય કરીએ જ કે લાઈન ખાઈએ અહીંયા. આઉટ ઓફ ધ બોક્સ ક્વેશ્ચન છે કે ઇફ ક્ષિતિજ પટેલ વોઝ નોટ અ ક્રિકેટર તો શું હોત? બિઝનેસમેન તો ડેફિનેટલી ના જ હોત, કારણ કે મને કોઈ વસ્તુ વેચતા નથી આવડતી. એટલે જનરલી હું કદાચ ભણ્યો હોય તો સારું કંઈક ભણ્યો હોત, સાયન્સ લીધું હોત કે ડૉક્ટર કે એન્જિનિયર લાઇનમાં જ ગયો હોત, કારણ કે મારી બાજુ એવો ટ્રેન્ડ હતો એ ટાઈમે કાં તો સાયન્સ લેવાનું. સારો જો કોઈ સ્ટુડન્ટ હોય કે જેના પર્સન્ટેજ સારા આવે તો ડૉક્ટર કાં તો એન્જિનિયર લાઇનમાં એ વખતે, કારણ કે તો મેં 8માંથી જ 7માંથી જ આ બધું સ્ટાર્ટ કર્યું એટલે તો વિચાર જ નહીં કર્યો કે ભાઈ આ બીજી કોઈ લાઇનમાં જવાનું છે. કારણ કે હું જ્યારે 11-12 સુધી આવ્યો ત્યારે તો ઓલમોસ્ટ સારું એવું રમી ગયો હતો, એટલે પછી એ બાબતમાં મેં ધ્યાન જ નહીં આપ્યું. પણ કદાચ આવું બની શકે કે ડૉક્ટર કાં એન્જિનિયર સાઈડ ભણ્યો હોત. તો તમે જેમ કહ્યું કે બિઝનેસમેન તો ના જ બનત અને પછી શિક્ષણ તરફ આગળ વધી ગયા, ડૉક્ટર એન્જિનિયર કીધું, પણ એક્ટિંગ તરફ આગળ ના વધ્યા. પણ મેં જ્યાં સુધી તમને જોયા છે ઘણા ડાયલોગ તમે બોલતા હો છો અને એક્ટિંગ તરફ તમારો એક થોડોક પ્રભાવ રહ્યો છે કે તમે ત્યાં જઈ શકો કેમ કે સારું એવું એક્ટિંગ કરો છો. અમુક ડાયલોગ પણ તમે બોલતા હો છો. તમારા કોઈ ફેવરેટ એક્ટર? હું એકચ્યુઅલી મારી ફેવરેટ ફિલ્મ જે એક છે બાજીરાવ મસ્તાની છે કે પછી પદ્માવત છે, તો હું રણવીર સિંહનું કેરેક્ટર વધારે જોવાનું પસંદ કરતો હતો. કે જૂના ટાઈમમાં હું બહુ ખાસી વાર એ મૂવી મેં ખાસી 5-7 વાર જોયેલા છે. એટલીસ્ટ જસ્ટ કાલે જ મેં પદ્માવત તો કાલે જ જોયું, એટલે હું ટ્રાય કરતો હતો ક્યારેક ક્યારેક મિમિક કરવાનો. તો કોઈ ફેવરેટ ડાયલોગ જો અત્યારે થઈ શકે? એક બાજીરાવ મસ્તાનીનો એક ડાયલોગ છે કે ચीते की चाल बाज की नज़र और बाजीराव की तलवार पर संदेह नहीं करते, कभी भी धोखा दे सकती है. ક્યાં વાત હે. કદાચ આ કરિયર જે ચૂઝ કર્યું એ પછી ઘણી લાંબી સફર રહી. એ સફરમાં ઘણા એવા ચહેરા હતા જે તમારી સાથે આવ્યા હશે, તમારેથી દૂર ગયા હશે. એવા કોઈ 5 ચહેરા જે તમે અહીંયા સુધી પહોંચ્યા એમાં એમનો મહત્વનો ફાળો હતો, એવા 5 કે 6 ચહેરા તમારે જો યાદ કરવા હોય, મેન્શન કરવા હોય તે કોણ હોઈ શકે? જર્ની જે પ્રમાણે ક્રિકેટિંગ રહી છે એ પ્રમાણે મારા મમ્મી પપ્પા છે એ લોકોનો મને બહુ મોટો સપોર્ટ રહ્યો છે. પછી જ્યારે હું નાનો હતો ત્યારે મને મારા કોચ હતા રાહુલ સર, એમને મને બહુ હેલ્પ કરી છે કે જે પ્રમાણે હું જે તે મેં સ્ટાર્ટ કર્યું એ એમના અંડર જ કર્યું ને એમની અંડરથી હું સારું એવું ક્રિકેટ શીખ્યો. પછી સમીર સર જે સમીર સરે ખાસો એવો સપોર્ટ કર્યો છે કે હું જ્યારે બી પ્રેક્ટિસ કરવા જાઉં તો મને કોઈ ફેસિલિટી એવી નથી કે એમને ક્યારેય ના પાડી હોય. પછી એના પછી છે કે મોનીશભાઈનો બી એક ફાળો રહ્યો છે કે હું જ્યારે હાઈએસ્ટ રન ગેટર જે વર્ષમાં થયો 1-2 વર્ષ મેં બહુ ખાસી મહેનત કરી હતી, એટલે એનું મને રિઝલ્ટ એ વર્ષોમાં દેખાયું. એવા ખાસા બધા લોકો છે કે જીસીએમાં બી છે કે તેજસ સર હતા કે અત્યારે રમેશ સર છે કે એ બધા મને કેવું કે સપોર્ટિવ ઓલવેઝ એસોસિએશન ઓલવેઝ ડિસ્ટ્રિક્ટનું મારું જે ગાંધીનગરનું એસોસિએશન છે, ગુજરાત ક્રિકેટ એસોસિએશન છે, કે ઓલવેઝ મને ક્યારેય એવું ફીલ નહીં થયું કે મેં કંઈ પરફોર્મન્સ સારું કર્યું અને હું સિલેક્ટ નહીં થયો. જ્યારે મેં સારું પરફોર્મન્સ કર્યું એનો મને રિવોર્ડ મળ્યો જ છે. એ હું એના માટે ગ્રેટફુલ છું કે આટલું મારું જે મેં મહેનત કરી હતી એના પાછળ મને ક્યારે આમ ડિસઅપોઇન્ટેડ નહીં થયો કે મેં આટલું કર્યા પછી પણ હું કેમ નથી. તો એવું મારી જોડે આજ સુધી નથી થયું કે જે મેં જ્યારે પરફોર્મન્સ કર્યું છે તો મારા ઉપર સારું એવું એમને ટ્રસ્ટ બતાવ્યો છે અને મને સારું એવું ચાન્સ પણ આપ્યો છે. કોઈ એક એવી સલાહ જે તમે અત્યારે રણજી ટ્રોફી પ્લેયર છો પણ જુનિયર ક્ષિતિજને આપવી હોય, જ્યારે ક્ષિતિજ કે જે અંડર 14 રમતો હતો કે અંડર 19 રમતો હતો, અત્યારે આ સ્ટેજ પર આવ્યા પછી કદાચ ત્યાં કંઈક એવી ભૂલ થતી હતી જે અત્યારે તમને ખબર પડી હશે કે આની જગ્યાએ આવું કર્યું હોત તો ખૂબ ઇઝી થઈ જાત. તમે એક નાની સલાહ જો એ જુનિયર ક્ષિતિજને આપવા માંગતા હોય તો? કદાચ એ જુનિયર ક્ષિતિજ જ સલાહ અત્યારના ક્ષિતિજને આપી શકતો, કારણ કે જ્યારે હું અંડર 14, 16, 19 રમતો હતો ત્યારે હું એવું નહોતો વિચારતો કે મારે કંઈ રમવું છે.
અત્યારે થોડું પ્રેશર વધારે છે, રિસ્પોન્સિબિલિટીઝ વધારે છે. એ ટાઈમે હું અત્યારે મારું એક ડ્રોબેક એ જ છે કે હું અત્યારે ક્રિકેટને વધારે પડતું જ સિરિયસ લેવાનું મેં એના લીધે પ્રેશર વધવાનું સ્ટાર્ટ થઈ ગયું. એક સલાહ હું એ જ આપતો કે ક્રિકેટને એન્જોય કરવાનું રાખ, એના કરતાં તું એવું ના વિચાર કે કંઈક રમવું છે આગળ એમ. તો આ લેવલ પર કદાચ જુનિયર ક્ષિતિજ આ ક્ષિતિજને શીખવાડી શકતો. અત્યારના જે બાળકો રમી રહ્યા છે, જે મોટું લેવલ રમવા માંગે છે, કદાચ એ એન્ટ્રી કરી હોય કે ક્યાંક નાના સ્ટેજ પર રમી રહ્યા હોય, એમને કોઈ એવી વાત કહેવા માંગતા હોય કે જેનાથી એમને ફાયદો થાય અને લાંબી છે, આ લાંબી સફરમાં ટકી રહેવું, સાથે પરફોર્મ કરવું, સાથે મગજને શાંત રાખવું, બીજી રિસ્પોન્સિબિલિટીને નિભાવવી, એ તમામ કેવી રીતે કાર્યો કરવા અને એ સાથે કેવી રીતે એક સ્ટેજ સુધી રમવું, એના વિશે જો તમે કંઈ કહી શકો તો. હું એક જ એડવાઇસ આપીશ જે યંગસ્ટર ક્રિકેટ સ્ટાર્ટ કરી રહ્યો હોય કે જે આગળ રમવાનું વિચારતું હોય. જે આપણે જ્યારે ક્રિકેટ સ્ટાર્ટ કરીએ ત્યારે ક્રિકેટને જે નજરે જોઈએ છે કે ક્રિકેટ એટલે ખાલી બેટ અને બોલથી રમવાની ગેમ છે, એ બેટ અને બોલથી રમવાની ગેમ નથી. એના કરતાં બહુ જ વધારે ડીપમાં જ્યારે આપણે રમવાનું સ્ટાર્ટ કરીએ પછી આપણને આઈડિયા આવે છે. તો એક જ વસ્તુ છે કે મેં મારી આજુબાજુ બી એટલા એક્ઝામ્પલ જોયા છે કે એ લોકો આમ આપણને શોખ થાય કે યાર આને આટલું લેવલ રમી લીધું. એવા મેં મારી આજુબાજુ જ કિસ્સા જોયા છે કે યાર આને એક વર્ષમાં અહીંથી અહીં રમી ગયો. તો એક જ વસ્તુ છે, ખાલી આપણા હાથમાં જે વસ્તુ છે મહેનત કરવાની. એટ ધ એન્ડ ઓફ ધ ડે તમે જ્યારે બેડ પર રાત્રે સૂવા જાઓ ત્યારે તમને એવું ના થવું જોઈએ કે યાર હું આ કરી શકતો હતો અને મેં ના કર્યું. એ વસ્તુ છોડી અને ખાલી મેં ઊંઘવા જાઉં ત્યારે તમને એવું ફીલ થવું જોઈએ કે હા મેં મારું બધું જ કર્યું. પછી રિઝલ્ટ જે આવ્યું એ કોઈ દિવસે સારું આવ્યું, કોઈ દિવસ ખરાબ આવ્યું. રિઝલ્ટ તો ક્યારેક સારું ક્યારેક ખરાબ આવવાનું જ છે. એક જ વસ્તુ છે કે પોતાના હાથમાં જે વસ્તુઓ છે ને એ વસ્તુઓ પર ફોકસ કરો અને એ વસ્તુઓના ઉપર તમે 100%થી વધારે 110% એફર્ટ કરો એ વસ્તુ માટે. પછી જે થયું એ આગળની વસ્તુ છે. તો તમને આગળ જતાં જ્યારે રિઝલ્ટ આવશે ને ત્યારે તમને ફીલ એવું નહીં થાય કે યાર મેં મારી આજુબાજુ જ કેટલા કિસ્સા એવા જોયા છે કે અત્યારે કહેતા હોય યાર મારા ટાઈમ પર મેં આ ના કર્યું, મારા ટાઈમ પર મેં મહેનત ના કરી. તો હું સિમ્પલ એ વસ્તુમાં જ માનું છું કે હું એવું બોલવા નહીં માગતો કે મેં મારા ટાઈમમાં આ ના કર્યું. મેં મારા ટાઈમમાં બધું જ કર્યું, પણ મારું નસીબ કે મને જે મળ્યું એ બસ એ વસ્તુ હું કહેવા માગીશ કે એ વસ્તુ પર ફોકસ કરો કે તમે તમારું 100% 110% આપો, પછી રિઝલ્ટ ફોલો કરશે. તો ભગવાન વિશે શું માનો છો? હું માનું છું, હું જનરલી વીકમાં 3-4 વાર મંદિરે જઉં છું. એટલે હું ભગવાનમાં તો માનું છું, કારણ કે બધું મારા હિસાબે આપણે જ્યારે એકલા હોઈએ તો એ જ સપોર્ટ કરતા હોય છે. થેન્ક યુ ક્ષિતિજ, તમારો સમય આપવા બદલ. વિશ કે તમે સારું એવું મોટું લેવલ રમો, કેમ કે દરેક એક બાળકનું જે ક્રિકેટ શરૂ કરતો હશે એનું એ સપનું એન્ડ ઓફ ધ ડે એ જ સપનું હોય છે કે જે બ્લુ ટી શર્ટ છે એ પહેરીને ફેમિલીને પ્રાઉડ કરાવીએ, એ સાથે જ દેશને પ્રાઉડ કરાવીએ. તો એ સપનું તમારું સાકાર થાય એવી આશા રાખીએ. થેન્ક યુ. અને તમારાથી ઇન્સ્પાયર થઈને બીજા ઘણા બાળકો કે જે કદાચ આગળ ભારતનું ભવિષ્ય બની શકે, તો તમારાથી ઇન્સ્પાયર થઈને આગળ વધે એવી આશા રાખીએ. થેન્ક્સ અગેન. થેન્ક યુ ફોર યોર ટાઈમ. થેન્ક યુ સ્મિતભાઈ.